સ્ટાર્ટ કરી આજે મોહર સર્કલ એક ચેપ્ટર લઈ મોહર સર્કલ સ્ટાર્ટ કરી એના પહેલા સ્ટ્રેસીસ ની વાત કરી. તો આ કોઈ પણ એક બોડી આ રીતની આપણે લીધેલી હોય, એક્સ ડાયરેક્શનમાં સ્ટ્રેસ લાગતો હોય, એક વાય ડાયરેક્શનમાં સ્ટ્રેસ લાગતો હોય, આ રીતનો એક શિયર સ્ટ્રેસ લાગતો હોય, ટાઉ એક્સ વાય. ત્રણ રીતના સ્ટ્રેસીસ લાગતા હોય. પછી આપણે સ્ટ્રેસીસ ફાઇન્ડ કરતા હોય કોઈ પણ એક ઓબ્લિક પ્લેન ઉપર કરતા હોય. થીટા એંગલના કોઈ પણ એક પ્લેન ઉપર કરતા હોય. થીટા એંગલના પ્લેન ઉપર શું કામ કરતા હોય કે અલગ અલગ આપણે સિગ્મા એન નું આવું સૂત્ર છે, સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય ટુ પ્લસ સિગ્મા એક્સ માઇનસ સિગ્મા વાય બાય ટુ કોસ ટુ થીટા પ્લસ ટાવ એક્સ વાય સાઇન ટુ થીટા. તો અલગ અલગ એંગલ ઉપર આપણને અલગ અલગ નોર્મલ સ્ટ્રેસ મળે. કોઈ પણ મટીરિયલની ડિઝાઇન છે યીલ્ડ સ્ટ્રેન્થ ઉપરથી આપણે કરતા હોય કે એનાથી આપણે ઓછી ડિઝાઇન કરી, એનાથી વધારે લોડ આવવો ના જોઈએ. એફવાય આપણે જોતા હોઈએ તો સિગ્મા એન એફવાય કરતા આપણે ઓછું જ રાખવું જોઈએ, આનાથી વધારે તો આવવું જ ના જોઈએ. તો એટલે અલગ અલગ થીટા ઉપર આપણે સિગ્મા એન ફાઇન્ડ કરશું, એમાંથી જે મેક્સિમમ સિગ્મા એન હશે એને આપણે ડિઝાઇનમાં લઈશું કે આનાથી વધુ નહીં આવે, તો આપણી યીલ્ડ સ્ટ્રેન્થ કરતા એ ઓછું રહેશે. તો સેફ હે કે નહીં ખબર પડી શકે. એટલે આપણે ઓબ્લિક પ્લેન ઉપર બધા સિગ્મા એન અને ટાઉ ફાઇન્ડ કરતા હોઈએ. આટલું ક્લિયર થયું કેમ આપણે ઓબ્લિક પ્લેન ઉપર સ્ટ્રેસીસ બધા ફાઇન્ડ કરી છે કે અલગ અલગ એંગલ ઉપરથી સિગ્મા એન અને એ જ રીતે ટાઉ ફાઇન્ડ કરશું. સિગ્મા એક્સ માઇનસ સિગ્મા વાય બાય ટુ સાઇન ટુ થીટા પ્લસ ટાવ એક્સ વાય કોસ ટુ થીટા. તો આ અલગ અલગ સિગ્મા એન અને ટાઉ છે એની પોતાની યીલ્ડ સ્ટ્રેન્થ કરતા ઓછી આવી જોઈએ, તો એ આપણું સેફ હશે. કારણ કે આ તો એપ્લાય જે લોડ આવે છે એના લીધે આ સ્ટ્રેસીસ લાગે છે, એ મટીરિયલની યીલ્ડ સ્ટ્રેન્થ કરતા તો ઓછા જોવા જોઈએ. વધારે જાય તો ફેલ થવાના ચાન્સ રહે. એટલે આ બધામાંથી જે એંગલે મેક્સિમમ સિગ્મા એન અને ટાવ હશે એ ફાઇન્ડ કરશું અને પછી એને યીલ્ડ સ્ટ્રેન્થ હારે હરખાવશું. તો આપણું જે સ્ટ્રક્ચર છે સેફ હે કે નહીં ખબર પડી જાય. પછી એક કેવો ક્વેશ્ચન પ્રિન્સિપલ પ્લેન કેને કહેવાય. શિયર સ્ટ્રેસ 0 હોય ને એની હારે કઈ બીજી કન્ડિશન. નોર્મલ સ્ટ્રેસ કેવી હોય? નોર્મલ સ્ટ્રેસ મેક્સિમમ હોય અથવા મિનિમમ હોય, બંને પ્રિન્સિપલ પ્લેન જ કહેવાય.
બંને ઉપર શિયર સ્ટ્રેસ 0 જ હોય. નોર્મલ સ્ટ્રેસ મેક્સિમમ ઓર મિનિમમ હોય અને શિયર સ્ટ્રેસ 0 હોય. તેવા પ્લેન ને પ્રિન્સિપલ પ્લેન કહેવાય. અને આ સ્ટ્રેસીસ ને પ્રિન્સિપલ સ્ટ્રેસીસ ત્રણ અલગ અલગ ડાયરેક્શનમાં આવે. સપોઝ ઝેડ ડાયરેક્શન ની વાત કરી એને પરપેન્ડિક્યુલર એક્સ અને વાય થાય, તો એક્સ અને વાય ના બે પ્રિન્સિપલ સ્ટ્રેસ, એ જ રીતે વાય ને ઝેડ માં બે પ્રિન્સિપલ સ્ટ્રેસ, એ જ રીતે ઝેડ અને એક્સ માં બે પ્રિન્સિપલ સ્ટ્રેસ. પ્રિન્સિપલ પ્લેન પર મળતા નોર્મલ સ્ટ્રેસ ને પ્રિન્સિપલ સ્ટ્રેસીસ કહેવાય. ત્રણ ડાયરેક્શનમાં એટલે એક્સ વાય અને ઝેડ, તો એક્સ અને વાય માં પ્રિન્સિપલ મળે, એ જ રીતે વાય ને ઝેડ માં, એ જ રીતે ઝેડ અને એક્સ માં. સૂત્ર આપણે આવું હોય σ1 ને σ2 નું, σx પ્લસ σy/2 પ્લસ ઓર માઇનસ. હવે મેઇન ક્વેશ્ચન આવે કે મોહર સર્કલ કેને કહેવાય? વોટ ઇઝ મોહર સર્કલ and its significance? મોહર સર્કલ કેને કહેવાય? આ બધા સ્ટ્રેસીસ નું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન છે. It is the graphical representation of the stresses induced on particular oblique plane. કોઈ પણ એક એંગલ ઉપર થીટાનો આપણે એનાલિસિસ કરતા એના ઉપર જે સ્ટ્રેસીસ હોય એનું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન આપણને મોહર સર્કલ આપે. એનું સિગ્નિફિકન્સ શું? મોહર સર્કલ કેમ બનાવ્યું? બનાવવાની જરૂરત કેમ પડી?
ઇઝી ઓફ એક્સપ્લેનેશન પછી સ્ટ્રેસીસ આપણે શું કામ ફાઇન્ડ કરી? સ્ટ્રક્ચર સેફ હે કે નહીં ખબર પડે, સ્ટ્રક્ચરની પોતાની સ્ટ્રેન્થ કરતા સ્ટ્રેસીસ વધારે આવે કે ઓછા આવે એ જાણવા માટે જ આપણે સ્ટ્રેસીસ ફાઇન્ડ કરી. તો ઇઝીલી આપણને મળી શકે કે જે મટીરિયલની યીલ્ડ સ્ટ્રેન્થ કરતા સ્ટ્રેસીસ ઓછા આવે કે વધુ આવે, ઇઝીલી આમાંથી આપણે ફાઇન્ડ કરી શકીએ. સ્ટ્રેઇન માટે સ્ટ્રેસ સેવ જ મોહર સર્કલ થાય. નોર્મલ સ્ટ્રેન ને શિયર સ્ટ્રેન સેમ ટુ સેમ આ જ રીતનું હોય. કોઈ પણ મટીરિયલની યીલ્ડ સ્ટ્રેન્થ કરતા સ્ટ્રેસીસ વધુ આવે છે કે ઓછા, ઇઝીલી ખબર પડી શકે. મોહર સર્કલ કયા શેપમાં હોય? નામમાં જ છે. શા માટે? કેમ સર્ક્યુલર ડ્રો કરવામાં આવે? રેક્ટેંગલ, ટ્રેપેઝોઇડલ કેમ એવો બીજો શેપ નથી લેતા, સર્ક્યુલર જ આપણે ડ્રો કરી છે મોહર સર્કલ. એના માટે આપણે આ નોર્મલ સ્ટ્રેસ નું એક સૂત્ર છે, કેલ્ક્યુલેશન ઇઝી પડે એવું તો મેથેમેટિક્સમાં હાલે નહીં ને. તો સિગ્મા એન નું સૂત્ર આવું છે, સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય ટુ પ્લસ સિગ્મા એક્સ માઇનસ સિગ્મા વાય બાય ટુ નો સ્ક્વેર સિગ્મા વાય બાય ટુ કોસ ટુ થીટા પ્લસ ટાઉ એક્સ વાય સાઇન ટુ થીટા. અને ટાઉ નું સૂત્ર આવું છે, હવે ઇક્વેશન 1 અને બંનેનો સ્ક્વેર કરી, 1 અને 2 નો સ્ક્વેર કરીને સમ કરી આ રીતનું મળશે. સિગ્મા એન માઇનસ આ પેલા પદને આ સાઈડ લઈ લઈએ, સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય ટુ આનો એક્સ સ્ક્વેર પ્લસ ટાઉ નો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ માઇનસ સિગ્મા વાય બાય ટુ નો સ્ક્વેર પ્લસ ટાઉ એક્સ વાય નો સ્ક્વેર. પેલા અને બીજાના સ્ક્વેર કરીને સમ કરેલી આ રીતનું એક ઇક્વેશન મળશે. તો આ આવું ઇક્વેશન લાગે છે, એક્સ માઇનસ આને એ કહી દઈ, એ નો સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ આર સ્ક્વેર. સર્કલ નું ઇક્વેશન છે આ. સેન્ટર શું છે? એ 0 છે, અહીંયા કઈ નથી એટલે અહીંયા સેન્ટર 0 હશે, એટલે એક્સ એક્સિસ ઉપર સેન્ટર હશે.
સેન્ટર ઉપર વેલ્યુ કેટલું એ ની સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય 2. આની રેડિયસ કેટલી આર સ્ક્વેર है तो अंडर रूट કરી સિગ્મા એક્સ માઇનસ સિગ્મા વાય બાય 2 નો સ્ક્વેર પ્લસ ટાવ એક્સ વાય નો સ્ક્વેર. ઇક્વેશન આનું સર્ક્યુલર આવે એટલા માટે આપણે સર્ક્યુલર શેપ ઉપયોગ કરીએ છીએ. વાય એક્સિસ ઉપર શિયર સ્ટ્રેસ આવે છે, એક્સ એક્સિસ ઉપર નોર્મલ સ્ટ્રેસ છે, એટલે આપણે એક્સ એક્સિસ ઉપર નોર્મલ સ્ટ્રેસ લઈને વાય એક્સિસ ઉપર શિયર સ્ટ્રેસ લઈ. ક્લિયર? કેમ આપણે સર્ક્યુલર યુઝ કરી છે? સિગ્મા એન અને ટાઉ નું સૂત્ર છે આપણી પાસે આ બંને, એ બંનેનો સ્ક્વેર કર્યો પછી સમ કર્યો. પેલા પદ સિગ્મા એન માઇનસ સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય 2 એને એક પદ બનાવીને એનો સ્ક્વેર પ્લસ આ ટાઉ નો સ્ક્વેર અને સાથે આ બાકી વધેલાના સ્ક્વેર નો સરવાળો કરશો એટલે આ પદ આવી જશે આખું. સાઇન સ્ક્વેર પ્લસ કોસ સ્ક્વેર 1 થાય ને એટલે એ રીતના. તો એના લીધે આને સિગ્મા એન ને એક્સ કહી દઈ, આને એ કહી દઈ, આને અને આને વાય કહી દઈ. આ આર એટલે સર્કલ નું એક સૂત્ર બને છે એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ આર સ્ક્વેર એના જેવું. અને એક્સ માઇનસ એ નો સ્ક્વેર છે તો આપણે સર્કલ ની પ્રોપર્ટી ખબર તો આનું સેન્ટર એ 0 હોય, અહીંયા કઈ નથી એટલે તો સર્કલ નું ઇક્વેશન છે એનું સેન્ટર એ 0 છે. સેન્ટર ઉપર વેલ્યુ સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય 2 છે અને સર્કલ ની રેડિયસ આના અંડર રૂટ જેટલી છે. એક સર્કલ નું ઇક્વેશન મળે છે A0 વાળું એક સર્કલ મળે છે જેના એક્સ એક્સિસ ઉપર નોર્મલ સ્ટ્રેસ છે, વાય એક્સિસ ઉપર શિયર સ્ટ્રેસ છે. ક્લિયર? આ રીતનું આપણે મોહર સર્કલ હોય. એ અને બી ઉપર છે સ્ટ્રેસીસ ને કઈ સ્ટ્રેસીસ કહેવાય? સિગ્મા 1 સિગ્મા 2 પ્રિન્સિપલ સ્ટ્રેસીસ, મિનિમમ પ્રિન્સિપલ સ્ટ્રેસ અને મેક્સિમમ પ્રિન્સિપલ સ્ટ્રેસ. સી છે અને મેક્સિમમ શિયર સ્ટ્રેસ. કોઈ પણ અહીંયા કોઈ પણ એક પોઈન્ટ લઉં તો એ સિગ્મા એન અને ટાવ એક્સ વાય બતાવશે મને. એ જ રીતે અલગ અલગ કોઈ પણ પોઈન્ટ ઉપર એક સિગ્મા અને એક ટાવ બતાવશે કોઈ પણ પોઈન્ટ ઉપર, અને એ બધાના એંગલ અલગ અલગ હશે, અલગ અલગ એંગલ એથી બતાવતા હશે. અહીંયા θ1 કઈ, અહીંયા θ2, અલગ અલગ ઓબ્લિક પ્લેન ઉપર આપણે અલગ અલગ સિગ્મા એન ને ટાવ એક્સ વાય ફાઇન્ડ કરી શકીએ.
અને એંગલ ડબલ હશે. શું કામ? કે કોઈ પણ જો આપણે આ રીતનું બોડી ઓરિજિનલ હોય અને આપણે 180 ડિગ્રીમાં, કારણ કે આ એંગલ θ1 હોય, આ θ1 અહીંયા આવશે, તો આપણે 180 ડિગ્રીમાં બધું કેલ્ક્યુલેશન થઈ જાય નોર્મલમાં, 0 થી 180 ડિગ્રીમાં. અહીંયા 360 ડિગ્રી છે, તો એંગલ બધા ડબલ મળે. અહીંયા 180 ડિગ્રીમાં બધું કવર થઈ જાય, અહીંયા 360 ડિગ્રીમાં થાય છે આખા સર્કલના બધા પોઈન્ટ કવર. એટલે એંગલ આનાથી ડબલ મળે છે ઓરિજિનલ કરતા. પછી રેડિયસ આની કેટલી હોય? કેના જેટલી હોય? મેક્સિમમ શીયર સ્ટ્રેસ એટલી? ટાઉ મેક્સ σ1 - σ2/2, બંનેના ડિફરન્સના ડિવાઈડ/2 જેટલું હોય રેડિયસ. અથવા તો આ ઇક્વેશન પણ છે એનું, પ્રિલિમ્સમાં ભણેલા જશો બધા. એવું પૂછે કે મોહર સર્કલ ઉપરથી આપણે કઈ કઈ સ્ટ્રેસીસ ફાઇન્ડ કરી શકીએ? પ્યોર શિયર સ્ટ્રેસ ફાઇન્ડ થાય, મેક્સિમમ પ્રિન્સિપલ સ્ટ્રેસીસ ફાઇન્ડ થાય, કોઈ પણ એંગલ ઉપર નોર્મલ સ્ટ્રેસીસ ફાઇન્ડ થાય, પછી મેક્સિમમ પ્રિન્સિપલ પ્લેનનો એંગલ ફાઇન્ડ થાય, શિયર સ્ટ્રેસ અને નોર્મલ સ્ટ્રેસ, at any plane, પ્રિન્સિપલ સ્ટ્રેસીસ ફાઇન્ડ થાય, મેક્સિમમ શિયર સ્ટ્રેસ, લોકેશન ઓફ પ્રિન્સિપલ સ્ટ્રેસીસ, બધી વસ્તુ ફાઇન્ડ થઈ શકે. મોહર સર્કલની ઇનસાઇડ શું શો કરે? અંદરની સાઈડ છે મોહર સર્કલની અંદરની બાજુ, સર્કલની અંદર બાજુ શું શો કરે? કઈ રીતે શેપ? અહીંયા હું કોઈ પણ અંદરનો પોઈન્ટ લઉં તો શેપ ગણવું કે કઈ રીતે શેપ ગણવો? મેક્સિમમ સ્ટ્રેસ તો આ હે એ ઉપર ને બી ઉપર, એના પછીનું તો આ બધું અહીંયા આવે છે. અંદર કઈ શોધ ન કરે, ખાલી પેરીમીટર ઉપર જ સ્ટ્રેસીસ આવે મોહર સર્કલની. એની અંદર કઈ શો ન કરે ને એની બહારની સાઈડે કઈ વસ્તુ શો નથી કરતું.
ખાલી પેરીમીટર ઉપર જ આપણે સ્ટ્રેસીસ શો કરી છે. અંદરનો પોઈન્ટ અહીંયા બતાવ્યો એનો મતલબ કે આ પોઈન્ટ નથી બતાવતા, ઈ આ પોઈન્ટ આપણને આ બતાવે છે પેરીમીટરનો. અંદર એક પોઈન્ટ જ ન આવે. મોર સર્કલની અંદરની વસ્તુ કઈ શોધ નથી કરતું. જવાબ નથિંગ આવે. મોહર સર્કલમાં ઓનલી પેરીમીટર ઉપર જ સ્ટ્રેસીસ શો કરીએ છીએ. અંદરની અને બહારની બાજુ કોઈ પણ સ્ટ્રેસીસ શો કરતા નથી. આ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. હવે એક એવો ક્વેશ્ચન છે, મોહર સર્કલનો એરિયા શું શો કરે? એરિયા કઈ પ્રોપર્ટી શો કરે? સપોઝ કે એરિયા 100 હે, 200 હે, અલગ અલગ કઈ પણ જો એરિયા આપ્યો હોય કે મોહર સર્કલ હે, સર્કલ નો એરિયા આટલો છે, તો એ વસ્તુ શું શો કરે? એરિયા ઉપરથી શું મળી શકે આપણને? એરિયા એટલે પાઈ આર સ્ક્વેર થાય. એરિયા આપેલો હોય તો આર મળે. આર એટલે મેક્સિમમ શિયર સ્ટ્રેસ થાય. તો એરિયા આપણને શું શો કરે? મેક્સિમમ શિયર સ્ટ્રેસ શો કરે. ક્લિયર? એરિયા ઉપરથી રેડિયસ ઓફ મોર સર્કલ મળે, અને રેડિયસ ઓફ મોર સર્કલ આપણને મેક્સિમમ શિયર સ્ટ્રેસ બતાવે છે. મોર સર્કલ નો એરિયા આપણને મેક્સિમમ શિયર સ્ટ્રેસ બતાવે. પછી અલગ અલગ વસ્તુના મોહર સર્કલ ડ્રો કરવાના છે. કે પેલું છે ફૂટબોલ. ફૂટબોલમાં કયા ટાઈપના સ્ટ્રેસીસ લાગે? અને મોહર સર્કલ કેવું હશે આનું? આ રીતનું કોઈ ફૂટબોલ હોય
તો એમાં કયા કયા ટાઈપના સ્ટ્રેસીસ લાગે? આ રીતના અંદર ગેસ ભરેલો હોય, બે સેક્શન આપણે એના કાપી, ફૂટબોલના, એક હોરિઝોન્ટલ એક વર્ટિકલ. હોરિઝોન્ટલ ડાયરેક્શનમાં ક્રોસ સેક્શન લઈ આ રીતના લાગતો હોય સ્ટ્રેસીસ. એક્સ એક્સિસ નો અને વાય એક્સિસ નો સ્ટ્રેસીસ લઈ તો આ રીતના લાગે. બધી ડાયરેક્શનમાં સિગ્મા વાય સેમ જ હશે, સિગ્મા એક્સ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા વાય થશે. કારણ કે સર્ક્યુલર હે, આડો કટ કરશો કે ઊભો કટ કરશો સ્ટ્રેસીસ સેમ જ આવવાના છે. સિલિન્ડર વધતો સર્કમટેન્શિયલ ડાયરેક્શન અને લોન્જિટ્યુડનલ ડાયરેક્શન બંનેમાં અલગ અલગ સ્ટ્રેસીસ આવે, પણ આમાં તો ઓલવેઝ સર્કમટેન્શિયલ ડાયરેક્શન જેવા સ્ટ્રેસીસ લોન્જિટ્યુડનલ કોઈ પણ સેક્શન કાપી સેમ જ આવશે. હૂપ સ્ટ્રેસ અને સર્કમટેન્શિયલ સ્ટ્રેસ સેમ. બીકોઝ ઓફ સર્ક્યુલર હોય. સિલિન્ડર હોત જેમાં લેન્થ હોત તો બંને અલગ અલગ આવત. ટેન્શન હશે બંને કે કમ્પ્રેશન હશે? ટેન્શનમાં હશે અને વેલ્યુ સેમ હશે. તો આ રીતનું આપણે ડ્રો કરી શકીએ. અને શિયર સ્ટ્રેસ હશે કે નહીં હોય? સિગ્મા સિગ્મા શિયર સ્ટ્રેસ હશે. કઈ જગ્યાએ હશે, કઈ રીતે? નહીં હોય ને, એક્ઝેક્ટ પરપેન્ડિક્યુલર લાગે છે, સરફેસ ને પરપેન્ડિક્યુલર લાગે, પેરેલલ તો લોડ લાગતો નથી. ટાવ ઇઝ ઇક્વલ ટુ 0 હશે, ટાવ એક્સ વાય. આ રીતનું બન્યું તો આનું મોહર સર્કલ કઈ રીતનું હોય? સેન્ટર સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય 2, સિગ્મા સેન્ટર હશે સિગ્મા 0. રેડિયસ કેટલી હશે? સિગ્મા એક્સ માઇનસ સિગ્મા વાય બાય 2 નો સ્ક્વેર પ્લસ 0 નો સ્ક્વેર. રેડિયસ 0. પોઈન્ટ હશે તો આ રીતનું મોહર સર્કલ બને. સિગ્મા 0 સેન્ટર અને પોઈન્ટ. આના પ્રિન્સિપલ એક્સ સિગ્મા 1 ઇઝ ઇક્વલ ટુ સિગ્મા થશે. ટાવ ઇઝ ઇક્વલ ટુ 0 થશે. અને આના જેવી બીજી કન્ડિશન કેમાં હોય? હાઇડ્રોસ્ટેટિક, જે વોટરના મોલેક્યુલ ઉપર જે સ્ટ્રેસીસ લખતા હોય એમાં આ જ રીતની કન્ડિશન આવે. પોઈન્ટ. બંને કેસ સેમ છે, ફૂટબોલનો કેસ અને વોટર મોલેક્યુલનો, બંનેમાં સેમ આવે મોહર સર્કલ. પછી બીજો ક્વેશ્ચન આવે, એલપીજી સિલિન્ડર. મોહર સર્કલ ડ્રો કરવાનું પૂછે.
આ રીતનું હોય. એમાંય બે સેક્શન પડશે. હોરિઝોન્ટલ સેક્શન લઈએ આપણે, તો અહીંયા વાય ડાયરેક્શનમાં આવતું છે. અહીંયા લઈએ આ રીતના સરકમફરન્શિયલ આવતી છે, એક હૂપ સ્ટ્રેસ આવતી છે. બંને સ્ટ્રેસીસ આવશે, બંનેની વેલ્યુ સેમ નહીં હોય, અલગ અલગ હશે આમાં. તો આ રીતનું બનશે. આમાં શિયર સ્ટ્રેસ હશે કે નહીં હોય? બંને ટેન્શન હશે. આમાં અંદરની સાઈડ થી લાગે એટલે ટેન્શન હશે, સિગ્મા એક્સ અને સિગ્મા વાય, અને ટાઉ 0 હશે. સિગ્મા એક્સ અને વાય બંને પ્રિન્સિપલ સ્ટ્રેસીસ જ થઈ ગયા, ટાઉ 0 હે એટલે. જે રીતે ફૂટબોલમાં બંને ક્રોસ સેક્શન આપણે કાપી, એ જ રીતે આમાંય હોરિઝોન્ટલ એક્સ અને વાય સેક્શન આપણે કાપી, તો વાય ડાયરેક્શનમાં એક સ્ટ્રેસીસ મળશે ને એક એક્સ ડાયરેક્શનમાં સ્ટ્રેસ મળશે. પણ આમાં બંને સેમ નહીં હોય, કારણ કે સર્ક્યુલર નથી, અલોંગ લેન્થ આવે છે આમાં. સિલિન્ડર છે એટલે લોન્જિટ્યુડનલ સ્ટ્રેસ અલગ હશે, અને હૂપ સર્કમફરન્શિયલ સ્ટ્રેસ છે, આ સરકમ છે, ફેરી ફરી અલોંગ જે સ્ટ્રેસીસ લાગતી છે એ અલગ હશે. એટલે એક્સ અને વાય ડાયરેક્શનમાં સ્ટ્રેસીસ અલગ અલગ મળશે આપણને. અને અંદરની સાઈડથી આ રીતનો સ્ટ્રેસીસ લાગતા છે ગેસના લીધે, સિલિન્ડરની અંદર ગેસ ભરેલો હશે તો. અને પરપેન્ડિક્યુલર લાગે એનો મતલબ કે ટાઉ 0 હશે. જેમ ફુગ્ગાની અંદર હોય, ફૂટબોલની અંદર હોય, ટાઉ 0 હોય, અંદરની સાઈડથી સરફેસ ઉપર સ્ટ્રેસ લાગતા હોય, શિયર સ્ટ્રેસ એટલે 0 આવશે. ખાલી સિગ્મા એક્સ અને સિગ્મા વાય જ આવશે. સિગ્મા એક્સ અને સિગ્મા વાય હે, ટાઉ 0 હે, તો સિગ્મા એક્સ અને સિગ્મા વાય જ જે હૂપ અને લોન્જિટ્યુડનલ સ્ટ્રેસ હતા એ જ પ્રિન્સિપલ સ્ટ્રેસ થશે. ટાઉ 0 હે એટલે મોર સર્કલ ડ્રો કરી આનું. બંને ટેન્શન હે એટલે પોઝિટિવ સાઈડ જ આવશે બંને, અને બંનેની કંઈક વેલ્યુ હે. આ રીતનું એકાદું સર્કલ બની જાય. અહીં સિગ્મા વાય કે સિગ્મા એક્સ જે મોટું હોય એ આવશે આગળ ને પાછળ આવશે. આ રીતનું કંઈક મોર સર્કલ બનશે એલપીજી સિલિન્ડરનું. ટીયરની વેલ્યુ અલગ અલગ ઓબ્લિક પ્લેન ઉપર આવશે. આપણે આ સિગ્મા એક્સ અને સિગ્મા વાય હે, એક્સ ડાયરેક્શન ને વાય ડાયરેક્શનમાં શિયરની વેલ્યુ નથી, બાકી અહીંયા મેક્સિમમ શિયર સ્ટ્રેસ મળશે જ ટાઉ. પણ અલગ અલગ ઓબ્લિક પ્લેન ઉપર આપણે એક્સ અને વાય ડાયરેક્શનની વાત છે અહીંયા. બાકી તો અલગ અલગ જગ્યાએ મળશે જ શિયર સ્ટ્રેસ. અહીંયા હશે તો અહીંયા ક્યાંક હશે, એક પર્ટિક્યુલર એંગલ ઉપર ક્યાંક હશે જ. થીટા આ એંગલ ઉપર કરી અહીંયા ક્યાંક હશે. પર્ટિક્યુલર હોરિઝોન્ટલ ને વર્ટિકલ ઉપર
કઈ રીતે સિમેટ્રિકલ અબાઉટ એક્સ અને વાય? બંને વેલ્યુ પોઝિટિવ છે એટલે એક સાઈડ જ આવશે ને. નેગેટિવ સાઈડ તો સ્ટ્રેસ છે નહીં. સિગ્મા એક્સ એ પોઝિટિવ છે, સિગ્મા વાય એ પોઝિટિવ છે, એટલે બંને અહીંયા એક્સ હોય અહીંયા વાય હશે. બંને એક સાઈડ જ આવશે ને, બંને પોઝિટિવ છે એટલે બંને ટેન્શન જ છે, એક કમ્પ્રેશન છે નહીં. આમાં કઈ ડાઉટ? પછી એક ક્વેશ્ચન એવો હોય રિવરમાં આપણે સ્ટોન ફેંકીએ તો સ્ટોન નું મોહર સર્કલ કેવું હશે? આ રીતની કોઈ એક રિવર આપણે એઝ્યુમ કરી, એની અંદર એક સ્ટોન આપણે નાખેલો છે અથવા પડેલો છે, તો એનું મોહર સર્કલ કેવું હશે? પોઈન્ટ હશે તો એનું સેન્ટર કયું હશે? સેન્ટર કયું હશે? પોઈન્ટ હે, વાત સાચી. નેગેટિવ સાઈડ હશે. નેગેટિવ સાઈડ શું કામ? કમ્પ્રેશન ફોર્સ લાગે એટલે અહીંયા બધી બાજુથી કમ્પ્રેશન ફોર્સ લાગશે. આ રીતનું આપણે બને, એક્સ અને વાય ડાયરેક્શન લઈ તો સિગ્મા બંને બાજુ લાગશે કમ્પ્રેશન. ઓલી આપણે ફૂટબોલમાં ટેન્શન લાગતું હતું, આમાં કમ્પ્રેશન લાગે, ચેન્જ ખાલી એટલો જ છે. એટલે મોહર સર્કલ ડ્રો કરી, કમ્પ્રેશન એટલે નેગેટિવ સાઈડ આવશે પોઈન્ટ, અને સિગ્મા 0 સેન્ટર હશે પણ નેગેટિવ સાઈડ. ફૂટબોલ થી ઊંધું છે, ફૂટબોલમાં અંદરની સાઈડ થી પ્રેશર લાગતું હતું, આમાં બહારની સાઈડ થી પ્રેશર લાગે. ના, સ્ટોન નો શેપ મેટર ન કરે, પોઈન્ટ જ આવશે ગમે તે હોય શેપમાં, કારણ કે બધી બાજુથી સેમ પ્રેશર લાગે છે વોટરનું. પછી એક એવો ક્વેશ્ચન હોય, ગ્લાસમાં વોટર ભરેલું છે, તો ગ્લાસના બોટમ પોઈન્ટ નો પોઈન્ટ નું મોહર સર્કલ ડ્રો કરો. આ રીતનો કોઈ પણ એક ગ્લાસ હોય, આ પાણી ભરેલું છે, બોટમ પોઈન્ટ, આ પોઈન્ટ નું મોહર સર્કલ ડ્રો કરવાનું, તો કેવું આવશે? પોઈન્ટ આવે તો એ કઈ રીતે અને બીજું આવે તો શું કામ, રીઝન શું? આ એ પોઈન્ટ ઉપર ક્યાંથી પ્રેશર લાગશે?
એક ડાયરેક્શનમાં આ એક જ પ્રેશર લાગશે સિગ્મા વાય. એક્સ ડાયરેક્શન માંથી તો એક સ્ટ્રેસીસ લાગશે નહીં. ગ્લાસમાં આ પોઈન્ટ છે, આ તો રિજિડ આવી ગયું, અહીં ક્યાંયથી પ્રેશર નહીં લાગે, નીચે કઈ હે નહીં, ખાલી સિગ્મા વાય ઉપરથી જ પ્રેશર લાગશે. આ રીતનું બને. અને એ પ્રેશર કેવું હશે, કમ્પ્રેશન કે ટેન્શન? કમ્પ્રેશન. અહીંયા એક સિગ્મા કઈ, તો સેન્ટર શું આવશે આનું? સિગ્મા એક્સ પ્લસ સિગ્મા વાય બાય 2, 0 માઇનસ સિગ્મા બાય 2. માઇનસ સિગ્મા બાય 2 આવશે, અને રેડિયસ કેટલી હશે? સિગ્મા એક્સ માઇનસ સિગ્મા વાય બાય 2 નો સ્ક્વેર પ્લસ ટાઉ એક્સ વાય નો સ્ક્વેર. સિગ્મા બાય 2 જેટલી રેડિયસ હશે. નેગેટિવ સાઈડ આવશે. આ રીતનું થશે. એક 0 હે અને એક સિગ્મા હે સ્ટ્રેસીસ. તો આ 0 આવી ગયો ને આ સિગ્મા આવી ગયો. ક્લિયર? આ રીતનું બનશે મોહર સર્કલ. વોટર મોલેક્યુલ નું પૂછવું હોત તો હજી આવી શકે પોઈન્ટ, પણ આમાં ગ્લાસ ઉપર ગ્લાસ નું મોહર સર્કલ ડ્રો કરવાનું હતું. ગ્લાસ ઉપર કેટલો સ્ટ્રેસીસ લાગે એ જોવું પડે. યુનિએક્સેલ વાળો કેસ, એટલે પૂછે કે આ કેસનું ઉદાહરણ આપો, તો આ રીતનું આપણે આપી શકવા જોઈએ કે યુનિએક્સેલ લોડિંગ લાગતું હોય એનું ઉદાહરણ. તો કે ગ્લાસમાં પાણી ભરેલું હોય તેની બોટમમાં પોઈન્ટ ઉપર જે મોહર સર્કલ લાગતું હોય, સ્ટ્રેસ લાગતો હોય, એના લીધે મોહર સર્કલ બને, યુનિએક્સેલ વાળો કેસ થાય. પોઈન્ટ નેગેટિવ પોઈન્ટ વાળો હોય તો વોટર મોલેક્યુલ અથવા તો જે સ્ટોન વાળો, અને પોઝિટિવ સાઈડ પોઈન્ટ આવતો હોય તો ફૂટબોલ વાળો. અને સિગ્મા એક્સ અને સિગ્મા વાય બંને અલગ અલગ સ્ટ્રેસીસ લગતા હોય તો એલપીજી સિલિન્ડર વાળો કેસ આવી શકે. રિવર ફ્લોઈંગ કન્ડિશન હોય તો સ્ટોન કઈ જગ્યાએ એ જોવું પડે ને. અને એ પૂછશે કે રિવરમાં સ્ટોન છે, એટલે આપણે સમજી જવાનું કે સ્ટોન બોટમમાં જ પડ્યો હશે. આપણે સ્ટેટિક કન્ડિશનમાં જ મોહર સર્કલ બનાવી શકીએ. ફ્લોઈંગ કન્ડિશનમાં ચેન્જીસ થતા રહે સ્ટ્રેસીસ, તો એમાં આવું થઈ શકે. ફ્લોઈંગમાં બનાવવો હોય, આ રીતનું વોટર હોય, અહીંયા ટાવ લાગશે આ રીતના સરફેસ ઉપર, અને આ બંને સિગ્મા લાગશે. સિગ્મા હશે અને ટાવ હશે. સૂત્ર ઉપરથી સેન્ટર ફાઇન્ડ કરી લેવાનું. પછી રેડિયસ ફાઇન્ડ કરી લેવાની. તો બધા કેસ આવી જાય, બધું આવી જાય એમાં. સિગ્મા 1 સિગ્મા 2 ફાઇન્ડ કરવો પડે, એના ઉપરથી સેન્ટર ફાઇન્ડ સર્કલ ડ્રો કરવું પડે, સેન્ટર ફાઇન્ડ કરીને. કોઈ સિમ્પલ કેસ જ પૂછશે ઇન્ટરવ્યુમાં. નેગેટિવ સાઈડ જ આખું સર્કલ આ રીતનું નેગેટિવ સાઈડ જ આવશે. અહીંયા હતું આ રીતનું આમ જ આવશે અહીંયા. પછી એક એવો ક્વેશ્ચન આવી શકે
મોહર સર્કલ નું સેન્ટર કેમ એક્સ અક્ષિસ ઉપર જ હોય? કેમ કે પ્રિન્સિપલ પ્લેન બતાવે, ઉદાહરણ તરીકે પૂછે તો આ રીતના સમજાવી દેવાનું કે એક્ઝામ્પલ તરીકે જો આપણે સેન્ટર તો પ્રિન્સિપલ સ્ટ્રેસીસ ઉપર શિયર સ્ટ્રેસીસ મળે કંઈક, અને એ વસ્તુ ખોટી પડે, શક્ય નથી કે પ્રિન્સિપલ પ્લેન ઉપર શિયર સ્ટ્રેસ 0 હોય, આપણે શિયર સ્ટ્રેસ ની વેલ્યુ હોય નહીં. એટલા માટે આપણે એક્સ એક્સિસ ઉપર જ સેન્ટર રાખવું પડે. શિયર સ્ટ્રેસ 0 ન હોય એટલે, કારણ કે પ્રિન્સિપલ પ્લેન પર શિયર સ્ટ્રેસ 0 હોય. એટલા માટે એક્સ એક્સિસ ઉપર જ આપણે રાખી. પછી એવો કેસ આવે, ક્વેશ્ચન આવે, હાઉ મેની case exist when the center of Mohr circle is at origin. 0 0 સેન્ટર 0 0 હોય એવા કેટલા કેસીસ હોય? સેન્ટર 0 0 ઓરિજિન ઉપર હોય એવા કેટલા કેસમાં આવી શકે? મોહર સર્કલ 0 0 એ ક્યાં ક્યાં કેસ હોય? વિચારો થી. પેલો પ્યોર શિયર, બરાબર, પ્યોર શિયર નો કેસ. ઇક્વલ એન્ડ અનલાઇક વાળો કેસ. સિગ્મા એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ સિગ્મા વાય. પછી આ શિયર નોર્મલ ને શિયર સ્ટ્રેસ ના કોમ્બિનેશન થી આવી શકે. ત્રણેય કેસમાં આપણે જોઈએ પ્યોર શિયર નો કેસ હોય તો સેન્ટર સિગ્મા 0 છે, એટલે બંને 0 છે, 0 + 0/2 થાય, એ 0 જ આવે. ઇક્વલ અનલાઇક હોય, સિગ્મા એક્સ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા હોય, સિગ્મા વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ સિગ્મા હોય, તો આ કેસમાં સેન્ટર 0 આવે. સિગ્મા - સિગ્મા/2 ઇઝ ઇક્વલ ટુ 0.
ત્રીજો કે એ રીતની વેલ્યુ હોય ને કોમ્બિનેશન બનતું હોય. પછી એવો ક્વેશ્ચન આવે, મોહર સર્કલ પોઈન્ટ છે તો તે સ્ટ્રક્ચર કયા મટીરિયલ નું બનેલું હોવું જોઈએ? સેન્ટર પર પોઈન્ટ તો કઈ વસ્તુ જ ન થઈ ને, કઈ એક્ઝિસ્ટ જ નથી કરતું. નથી ને કઈ નોર્મલ સ્ટ્રેસ, એવું એક્ઝિસ્ટ જ ન થાય સેન્ટર ઉપર પોઈન્ટ. કોઈ પણ એક પોઈન્ટ આવે, સપોઝ આ ક્વેશ્ચન છે કે આપણે પોઈન્ટ છે, ફૂટબોલ છે, ફૂટબોલ એનું મોહર સર્કલ પોઈન્ટ છે, તો ફૂટબોલ કયા મટીરિયલ નો બનેલો હોવો જોઈએ અને શું કામ? પોઈન્ટ છે, ટાઉ ઝીરો છે આ કેસમાં ફૂટબોલમાં, તો એવું મટીરિયલ લેવાય કે જે શિયર માં વીક હોય, કારણ કે શિયર આવતો ને શિયર માં વીક હોય એવું મટીરિયલ ચાલે? કારણ કે શિયર સ્ટ્રેસ લાગતો નથી, જે મટીરિયલ શિયર માં વીક હોય એ ચાલે? તો ડક્ટાઇલ મટીરિયલ શિયર માં વીક હોય, તો ડક્ટાઇલ મટીરિયલ યુઝ કરી, પોઈન્ટ હોય, શિયર સ્ટ્રેસ ઝીરો હોય ને મોહર સર્કલ પોઈન્ટ હોય, શિયર માં વીક હોય એવું મટીરિયલ ચાલે. ડક્ટાઇલ હાલે એટલે ફૂટબોલ ડક્ટાઇલ મટીરિયલ નો બનેલો હોય. પૂછે તો આ રીતનું રીઝન કહી શકી કે ફૂટબોલ નું મોહર સર્કલ પોઈન્ટ છે, ફૂટબોલમાં શિયર સ્ટ્રેસ ઝીરો લાગે છે, એટલે જે મટીરિયલ શિયરમાં વીક હોય, જલ્દી ફેલ થતો એવું મટીરિયલ ચાલે, કારણ કે શિયર સ્ટ્રેસ આવવાનો નથી. એટલે આપણે ડક્ટાઇલ મટીરિયલ નું બનાવી ફૂટબોલ. આજે આટલું રાખી, કાલે 8મ ની રજા, મેળા બેડામાં જઈ આવો.